ફ્રેન્ડ્સ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું દાબેલીમાં વપરાતી તીખી લસણની ચટણીની રેસિપી. તો એકદમ સિમ્પલ છે પણ ટેસ્ટ એટલો ડિસેન્ટ આવે છે કે તમે વાર્યા ઘડી આ ચટણીની રેસિપી ટ્રાય કરશો અને રેગ્યુલર પણ ઘરમાં બનાવીને ખાશો એટલી ટેસ્ટી આ ચટણી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરી. સૌથી પહેલાં તો મિક્સી જાર લઈ લઈશું, તેનામાં અડધી વાટકી જેટલું લસણ લઈ લઈશું. ત્યારબાદ લાલ સૂકા મરચાં અથવા તો લીલા મરચાં જે લાલ થઈ ગયા હોય એ પણ લઈ શકો છો. તો સૂકા મરચાંને પાણીમાં પલાળીને લેવાના છે. અહીંયા આ લીલા મરચાં લાલ થઈ ગયા હતા એટલે મેં અહીંયા એમને એમ લઈ લીધા છે. હવે આપણે તેનામાં એડ કરીશું કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને પાણી એડ કરીને આ ચટણીને આપણે મિક્સી જારમાં પીસી લઈશું. તો તીખો લાલ પાવડર નાખો હોય તો પણ નાખી શકો છો, પણ અહીંયા મરચાં મેં તીખા લીધા છે એટલે મેં કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે, તેનાથી કલર બહુ જ સારો આવે છે. હવે આ ચટણીનો આપણે વઘાર કરીશું, તો તેનો વઘાર પણ અલગ રીતે જ કરવાનો હોય છે. તમે જોઈ શકો છો કે અહીં મેં તેલને ગરમ કરી લીધું છે અને ગરમા ગરમ તેલ જે છે ચટણીમાં ઉપરથી રેડવાનું છે 2 થી 3 ચમચી અને ફટાફટ ચમચીની મદદથી તેને ચલાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી દાબેલીમાં વપરાતી તીખી લાલ લસણની ચટણીની રેસિપી. વિડીયો કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને મારા આવવાવાળા નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ફાઇનલી બનાવીએ તીખી લાલ લસણની ચટણીથી દાબેલી. તો આ હોમમેડ દાબેલી છે અને બધી જ સામગ્રી મેં અહીંયા રેડી કરી લીધી છે અને 1 બાય 1 બધા જ વિડીયો અપલોડ કરવાની છું. તો સિંગનો વિડીયો પહેલેથી જ અપલોડ કરી દીધો છે, મસાલા સિંગનો, અને આજે ચટણીનો વિડીયો શેર કર્યો છે. એના પછી આપણે મસાલાનો વિડીયો પણ શેર કરીશું. તો ચેનલ સાથે જોડાયા રહેજો અને તમે પણ આવી ટેસ્ટી દાબેલી બનાવીને ઘરે જરૂરથી એન્જોય કરજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો.